हेलो स्टूडेंट्स, माई सेल्फ वर्षा पटेल फ्रॉम आराध्या क्लासेस. वेलकम टू टुडे लेक्चर इज ग्रामर टॉपिक फ्रेम क्वेश्चन. फ्रेम क्वेश्चन्स में आपणे प्रीवियस वीडियो में विद्यार्थी मित्रों हु हुम हुज ए त्रण प्रश्नार्थ शब्दों ने आपणे चर्चा करी लीधी. बराबर, हवे तमने प्रश्नार्थ वाक्य रचना में कई रीते सेंटेन्स आपेलो हे कि एक सेंटेन्स आपेलो हे और एनी नीचे अंडरलाइन पार्ट आप अंडरलाइन पार्ट है यू सूचवे ये जुवानू रहे. त्यारबाद प्रश्नार्थ वाक्य अंदर थी पसंद करवानू रहे कि हुम आवशे हु आवशे व्यक्तिनु नाम है शू है. हवे आज आप टुडे आज आप शुरुआत करीशुं वॉट वडे प्रश्नार्थ. वॉट वॉट एटले शू, वॉट एटले शू. बराबर, परीक्षा में तमने कोईपण सेंटेन्स आपी दीधु होय अने ए सेंटेन्स में व्यक्ति नो धंधो अथवा तो होद्दो दर्शावतु वाक्य होय, क्लियर, व्यक्ति नो धंधो अथवा होद्दो दर्शावतु वाक्य होय अथवा तो कोई ऑब्जेक्ट ना नीचे अंदर लाइन होय अथवा तो कोई क्रिया दर्शावतु वाक्य होय. बराबर, कोई ऑब्जेक्ट हो, कोई क्रिया हो, कोई धंधो के कोई होद्दो हो, तमने एवं थे कि रीते मैम. तो सपोज हूँ एवं कहूँ के वॉट इज योर फाधर, वॉट इज योर फाधर, तो तमे जवाब में कहशो के माय फाधर, माय फाधर इज अ डॉक्टर. हवे आ रीते तमे मने जवाब आप्यो, शू छे तारा पप्पा, कोण छे एवं नहीं. बराबर, ज्यारे कोण छे एवं पूछे त्यारे एनुं नाम बतावानुं होय, पण तमने एवं कीधुं के शू छे तो त्यारे तमारे एमनो जे होद्दो छे, बराबर, जे एमनो होद्दो छे ते तमारे लखवानुं रहेशे. क्लियर, सपोज तमने अ डॉक्टरना नीचे अंडरलाइन होय तो तमारे समझी जवानुं के व्यक्तिनो होद्दो छे. धारो के एवं कहीए के ही इज अ, बीजुं वाक्य छे ही इज अ, he is a farmer. बराबर, आ रीतनु एक सेंटेन्स छे, अ फार्मर ना नीचे अंडरलाइन आपी छे तो तमने अहीं व्यक्तिनो होद्दो बताई दीधो छे. बराबर, शू छे तो के ए फार्मर छे, तो कई रीते बनशे तो के वॉट इज ही क्वेश्चन मार्क. क्लियर थयुं ने, अहीं वाक्यनो व्यक्तिनो धंधो आप्यो होय एटले अंडरलाइन पार्ट जे शब्द छे ए तमारे पहेला जोवानुं. क्लियर, एटले वॉट एटले शू, तो फॉर्मेशन शू बनशे, तमारू फॉर्मेशन शू बनशे तो के वॉट प्लस वर्ब. बराबर, वर्ब टू बी वर्ब अथवा तो ऑक्सिलरी वर्ब. बराबर, ऑक्सिलरी वर्ब आवशे प्लस ऑब प्लस तमारू सब्जेक्ट प्लस क्वेश्चन मार्क. क्लियर, अदर वर्ड्स होय तो ते तमारा लखवाना रहेशे, तो आ तमारू फॉर्मेशन थयुं. क्लियर बेटा, एटले तमारे याद रखवानुं के वाक्य कया प्रकारनुं छे, ऑक्सिलरी वर्ब आप्युं छे के वर्ब आप्युं छे तो ते तमारे तरत लई लेवानुं. बराबर, ए तमारा लीधा बाद तमारे तरत ज सब्जेक्ट लेवानुं, प्लस तमारू जे वर्ब छे एनुं रूट ऑफ वर्ब थई जशे. शू थई जशे? रूट ऑफ वर्ब. क्लियर, प्लस क्वेश्चन मार्क तमारे लखवानो रहेशे. क्लियर, हवे आ थयुं धंधो अथवा होद्दो आप्यो होय त्यारे. बराबर, धारो के तमने एवं सेंटेन्स आप्यो होय, कोई सेंटेन्स तमने एवं आप्यो होय के ही प्लेड. बराबर, अथवा एवं आप्यो होय सी इज सिंगिंग अ सॉन्ग. आ रीतनुं सेंटेन्स छे अने आने नीचे प्लेटना नीचे आना नीचे अ सॉन्गना नीचे अंडरलाइन छे. तमारे पहला जोवानुं के अहीं क्रियाना नीचे अंडरलाइन छे. थयुं, ज्यारे क्रियाना नीचे अंडरलाइन होय ही प्लेड, ते रमतो हतो, શું કરતો હતો? તો કે તે રમતો હતો. તો અહીં તમારે જ્યારે વાક્ય રચના બને તો ફોર્મેશનને અનુરૂપ બનાવવાનું રહેશે. બરાબર, તો કે વોટ, પછી ત્યારબાદ તમારે ધ્યાન રાખવાનું કે ક્રિયા પદ જે છે એ કયા ટેન્સનું છે. અહીં તમને કયા ટેન્સનું આપ્યું છે વિદ્યાર્થી મિત્રો? પાસ્ટ ટેન્સનું. બરાબર, જો પાસ્ટ ટેન્સનું આપ્યું હોય તો વોટ પછી તરત જ તમારે શું લખવાનું રહેશે? ડેટ.
ક્લિયર બેટા? વોટ ડીડ હી, થયું વર્બ પ્લસ સબ્જેક્ટ. ક્લિયર? સબ્જેક્ટ આવી ગયું. વોટ ડીડ હી પ્લે અથવા તો વોટ ડીડ હી. હવે અહીં તમારું ક્રિયાપદના નીચે અંડરલાઈન છે, એટલે અહીં તમારે શું કરે છે તે ક્રિયાના આધારે તમારે ડૂ લખી દેવાનું. ક્લિયર? વોટ ડીડ હી ડૂ? હી પ્લેટ કાઢી નાખવાનું, પ્લેટ તમારું રિમૂવ કરી નાખવાનું. ક્રિયા શું કરે છે? બરાબર, તે રમે છે. શું કરે છે? તે શું કરતો હતો? તો કે તે રમતો હતો. ક્લિયર બેટા? હવે આપણે અહીં જો કે સી ઇઝ સિંગિંગ અ સોંગ. હવે અહીં તમે જો ઇઝ સિંગિંગ છે અને અ સોંગના નીચે અંડરલાઈન છે, બરાબર? તો તમે કઈ રીતે બનાવશો? તો કે અ સોંગ તમારે રિમૂવ કરવાનું. ઘણી વખત શું થાય કે વિદ્યાર્થી મિત્રો શું કરે કે વાક્યની અંદર જે શબ્દથી તમારે પ્રશ્નાર્થ બનાવવાનો એ ખબર પડે છે ખરી? ખ્યાલ તો આવી જ જાય છે તમને કે આ તો આના નીચે અંડરલાઈન છે, અ સોંગ એટલે તો વોટથી જ પ્રશ્ન બનશે. બનાવે છે ખરા, પણ તે છતાં પણ અ સોંગને રિમૂવ નથી કરતા, તેને તે શબ્દ પાછા લખી દે છે, નથી કોઈ વાક્ય રચનાને બંધબેસતું રાખતા. એટલે વિદ્યાર્થી મિત્રો આમ જોવા જાઓ તો તમને ઇઝી લાગશે, પણ જો તમે વ્યવસ્થિત નહીં લખશો, બરાબર, અથવા તો ફોર્મેશનને નહીં યાદ રાખો. ફોર્મેશન પણ યાદ રાખો બેટા, એકદમ ઇઝી છે, અને આ તમને ટેન્થમાં પણ કામ લાગશે બેટા. કેમ કે 3 માર્ક્સના વિકલ્પોવાળો આ રીતનો એક પ્રશ્ન પૂછાય છે, બરાબર? અને 3 માર્ક્સના એ પ્રશ્ન હોય, એક વાક્ય આપ્યું હોય, અંડરલાઈન પાર્ટ આપ્યો હોય, 4 વિકલ્પ આપ્યા હોય, બરાબર? એમાંથી ચોઈસ કરવાનું છે ખરું, પણ તે વખતે પણ તમને ખ્યાલ નથી આવતો અને તમે તે શબ્દ પાછા રિપીટ કરો છો, તો તે ભૂલ પડવી જોઈએ નહીં. હવે કઈ રીતે બનશે? તો કે વોટ ઇઝ સી, વોટ ઇઝ સી સિંગિંગ. હવે અહીં તમારે જે વાક્યનો પ્રકાર છે તેના આધારે જ લખવાનું રહેશે, બરાબર? જો વાક્યની અંદર વર્બનું વી ટુ આપ્યું હોય તો તે વાક્યની અંદર પ્રશ્નાર્થ બનાવતી વખતે તમે શું લખશો? ડીડ, બરાબર? વી વન એટલે કે પ્રેઝન્ટ ટેન્સ આપ્યો હોય તો તમે સબ્જેક્ટના આધારે ડુ અથવા તો ડઝ લખો. ક્લિયર? જે અહીંયા તમારું વર્બ અથવા ઓક્ઝિલરી વર્બ લખવાનું છે તે કેન ફૂડ આપ્યું હોય તો તે જ લખવાનું, પણ જો વી ટુ અને વી વન આપ્યો હોય તો તમારે યોગ્ય ફેરફાર કરવાના. બાકી અહીં એમ ઇઝ આર એટલે કે કન્ટિન્યુઅસ ટેન્સ આપ્યો હોય, બરાબર, ફ્યુચર ટેન્સ આપ્યો હોય, પરફેક્ટ ટેન્સ આપ્યો હોય, તો જે તમારા ક્રિયાપદ આવે છે ઓક્ઝિલરી વર્બ તેના તે જ લખવાના રહેશે, બરાબર બેટા? હવે આપણે એક બીજું સેન્ટેન્સ જોઈએ. સી બોટ વેજીટેબલ્સ યસ્ટરડે, બરાબર? આ રીતનું સેન્ટેન્સ છે અને વેજીટેબલ્સના નીચે અંડરલાઈન છે. ક્લિયર? હવે આ વાક્યની અંદર ક્રિયા તમારે નથી કરવાની. હા, ક્રિયાપદના નીચે અંડરલાઈન હોય તો એ ક્રિયા તમારે રિમૂવ કરવાની, અને શું કરે છે તો એના આધારે તમારે ડુ વર્બ લેવાનું. ક્લિયર બેટા? હવે આને આપણે પ્રશ્નાર્થ બનાવીએ તો કઈ રીતે બનશે? તો કે વોટ, બોલો હવે અહીં શું લખું? કયો ટેન્સ છે? હોશિયાર વિદ્યાર્થી હોય તો તરત જ ખબર પડી જશે કે કયો ટેન્સ છે. ખ્યાલ આવે છે તમને? બોટ લખેલું છે, બરાબર બેટા? તો વી ટુ છે, તો વી ટુ આપ્યું હોય તો શું લખી દેવાનું? વોટ પછી ડીડ, બરાબર? વોટ ડીડ સી વેજીટેબલ્સ તમારે રિમૂવ કરવાનું છે. આ બોટ છે એનું મેઇન વર્બ, રૂટ ઓફ વર્બ શું થશે? તો કે બાય, બરાબર? વોટ ડીડ સી બાય યસ્ટરડે. ક્લિયર બેટા? હવે તમને એક હોમવર્કનો પ્રશ્ન હું આપું, તમારે તે સોલ્વ કરવાનું, બરાબર? મોહિત કેન સિંગ ભજન, બરાબર? આ તમારું હોમવર્ક છે. બીજું સેન્ટેન્સ છે, સી ઇઝ રાઇટિંગ અ પોએમ, બરાબર?
આ તમારું હોમવર્ક છે. ત્રીજું સેન્ટેન્સ, ધે આર, ધે આર સિંગિંગ. આ તમારું ત્રીજું સેન્ટેન્સ છે. ચોથું સેન્ટેન્સ, આ બધા હોમવર્કના સેન્ટેન્સ છે, બરાબર? તમારે ઘરે ક્લિયર કરવાના. સેન્ટેન્સ આપ્યા છે, તમને ખ્યાલ આવી ગયો ખરો, બરાબર? પણ તમે જોયા બાદ જે વાક્યો છે એને જાતે તમે સોલ્યુશન કરો બેટા, ક્લિયર? હવે એક બીજું સેન્ટેન્સ છે, માય બ્રધર, માય બ્રધર બ્રોટ ન્યૂ ટોયસ. ન્યૂ ટોયસના નીચે અંડરલાઈન છે, ક્લિયર બેટા? હવે તમારે જાતે આ પ્રશ્ન, જે શબ્દો આપ, જે વાક્યો આપ્યા છે એને જાતે તમારે ઘરે સોલ્યુશન કરવાનું છે. તમને ક્લિયર થઈ ગયું હોવું જોઈએ કે જ્યારે પણ વ્યક્તિનો ધંધો આપ્યો હોય. હવે છેલ્લું એક સેન્ટેન્સ હજુ પણ આપણે આપી દઈએ, બરાબર? પાંચમું સેન્ટેન્સ, સપોઝ અહીંયા પાંચમું સેન્ટેન્સ છે, He was student last year. ક્લિયર બેટા? હવે આ જેટલા સેન્ટેન્સ છે એ હોમવર્કમાં તમારે કરવાના છે, અને તમારે મને પણ જવાબ આપવાના કે મેડમ આ વાક્યનું પ્રશ્નાર્થ રચના કઈ રીતે થશે. ક્લિયર બેટા? તમને ખ્યાલ આવી જવું જોઈએ કે જ્યારે પણ વ્યક્તિનો ધંધો હોય, બરાબર, અથવા તો હોદ્દો હોય એના નીચે અંડરલાઈન હોય, અથવા તો કોઈ ઓબ્જેક્ટના નીચે અંડરલાઈન હોય, અથવા તો કોઈ વર્બ ક્રિયા, એક્ટિવિટી, જે ક્રિયા છે એના નીચે અંડરલાઈન આપી હોય, બરાબર, અને ત્યારે તમારે પ્રશ્નાર્થ બનાવવાનું હોય, ત્યારે તમે શાનાથી પ્રશ્નાર્થ બનાવશો? વોટ વડે. આમ જોવા જાવ તો ઇઝી છે, પણ કન્ફ્યુઝ ક્યારે થઈ જાય કે જ્યારે આવી રીતે તમને આપ્યો હોય, વ્યક્તિના ધંધાના નીચે અંડરલાઈન આપ્યો હોય, તો તમે શુંથી પ્રશ્ન બનાવો છો, બરાબર? અથવા તો ક્રિયા કાઢવાની હોય તો પણ તમને ખ્યાલ ના આવે કે કઈ રીતે બનાવવાનું હોય, બરાબર? એટલે તમે શાંતિથી પહેલાં આખા એને વાક્યોને કઈ રીતે ચેન્જ કર્યા છે એ જોઈને પછી તમારા આટલા જેટલા પાંચ સેન્ટેન્સ છે એ જાતે ક્લિયર કરવાના રહેશે, બરાબર બેટા? બાકીનું તમને જે ખ્યાલ આવે, ના સમજ પડે તો તે તમે મને પૂછી શકો છો.